विचरण करता नीलकंठ वर्णिनी पदयात्रा हवे पूर्ण थई छे। समग्र भारत में 7 वर्ष 1 मास अने 11 दिवस कठिन विचरण करी अनेकनो उद्धार कर्यो। मोटा मोटा महंतो, मोटा मठाधिपतिओ, साधु संतो, योगीओ ने मळ्या, तेमना जीवन आचार अने मत जाण्या। कोई धनना त्यागी हता पण स्त्रीना रागी हता, तो कोई स्त्रीना त्यागी हता पण धनना रागी हता। दरेक ने कोई ने कोई विषय में राग हतो, पण वर्णी ने जोईतो हतो तेवो साधुतानो पराग क्याय न हतो। तेमने तलाश हती तो एवा साधुनी के जे निर्माण निर्लोभ निष्काम निःस्वाद अने निःस्नेहनुं प्रतिपादन करे। जीवन में साची साधुता राखी साकार परमात्मानी उपासना करता होय एवी संस्कारी भूमिनी एवा संस्कारी आत्माओनी शोध में हता अने हवे ते शोधनो अंत आव्यो। एवा आत्मानी भेट तेमने सोरठना दरिया कांठे आवेल पंखीना माळा जेवा लोज गाममां थई। संवत 1856 श्रावण वदनी छठनी सवारनो समय छे। पनिहारियो गामनी गोंदरे आवेल वावमांथी पाणी भरवा आवे छे। वावने कांठे कोई तेजस्वी बाळा जोगीने जोई त्यांथी खसवानुं मन नथी थतुं। त्यां गाममांथी एक साधु वावे पाणी भरवा आवे छे। ओहो, अमारी जिंदगी में आवा जोगी में नथी जोया। शरीर तपे करीने कृष थयु छे, पण ब्रह्मचर्यना दिव्य प्रकाश थी केव जड़हड़े छे। कोण हशे के जे आ नानी उम्र में घरनो त्याग करीने निकली गया हशे। थोड़ी वार राह जो, जो ध्यान माथी जागृत थाय तो पूछी जो। हे दिव्य आत्मा, आप कोण छो? मारो मन क्यारे कोई ने जोईने खेचातुं नथी, पण आजे कोण जाने तमारामांथी मारी वृत्ति पाछी वळती ज नथी। आपने जोता ज मारा संकल्पो विराम पामी जाय छे। हे दिव्य विभूति, आप कोण छो? क्यांथी आवो छो? क्यां जवानो छो? आपना माता पिता कोण छे? तमारा गुरु कोण छे के जेमणे आटली नानी उम्र में आपने वैराग्य लगाड्यो? आपना भाई बहन कोण छे? आप कया परिवारमांथी आवो छो? पहला ए को के तमे साधु छो? हाँ, केम आम पूछवू पड़े? तमे साधु थईने एक साधु ने आवा पूर्वाश्रमना प्रश्नो पूछो छो एटले कयुं। साधुराम, त्यागी ने नात जात सगा वाला देश के परिवार होता नथी। जे जन्म मरणना बंधन थी न छोड़ावे ते माता नथी, पिता नथी, गुरु नथी, देव नथी, सगा नथी, पण जे आ मायाना बंधन माथी मुकावे तेज साचा माता पिता अने गुरु। हूँ एवा गुरुनी शोधमां निकळ्यो छूं। माफ करजो वर्णी, आपनी वात साची छे, पण जगतनी रीते पूछवानो धर्म छे एटले पूछ्यो। लोको आ देहने नीलकंठना नामे ओळखे छे, पण तमे कोण छो? कोना साधु छो? तमे कया संप्रदायना छो ए जणावो। मारू नाम सुखानंद स्वामी छे, अमारा गुरुनू नाम रामानंद स्वामी छे। तेमणे रामानुजाचार्य जी पासेथी दीक्षा लीधी छे। आ गाममां तेमनो आश्रम छे, अमे घणा संतो तेमां रहीए छीए। आश्रममां तमे केटला संतो रहो छो? अमे 50 जेटला संतो रहीए छीए। भगवाननुं भजन स्मरण करीए छीए। तमारा गुरु हाल अहीं छे? ના, હાલ તો તેઓ કચ્છમાં છે, પણ તેમના મુખ્ય શિષ્ય મુક્તાનંદ સ્વામી કરીને છે, બહુ જ સાધુતાવાળા અને ગુણિયલ સંત છે। વર્ણી, આપ અમારા આશ્રમમાં પધારો, આપના જેવા સંતના દર્શન કરી આશ્રમના સંતો રાજી થશે, સૌ કૃતાર્થ થશે, અમારો આશ્રમ પાવન થશે અને મુક્તાનંદ સ્વામી પણ બહુ જ રાજી થશે। સુખાનંદ સ્વામી, અમે ક્યાંય વસ્તીમાં નથી જતા, જ્યાં જ્યાં વિચર્યા ત્યાં ત્યાં ઝાડ નીચે જ મુકામ કર્યો છે, માટે ગામમાં નહીં આવીએ। વર્ણી, આપ કોઈ અલૌકિક મૂર્તિ છો, આપના દર્શન દેવોને પણ દુર્લભ છે।
આપ કૃપા કરીને નહીં આવો અને અમારા ગુરુ મુક્તાનંદ સ્વામીને ખબર પડશે કે આપ અહીં પધાર્યા છો તો તેઓ અહીં આવશે અને તેમને પગમાં પીડા છે, ચાલશે તો પીડા વધી જશે. તો ચાલો સાધુરામ, હું તમારા આશ્રમમાં આવું છું. આવા સંતને કષ્ટ આપવું તે સાધુનો ધર્મ નથી. ચાલ વર્ણી, આ બાજુ આવો. આ અમારા મોટેરા સંત મુક્તાનંદ સ્વામી છે. સ્વામી, આ વર્ણિરાટના દર્શન મને વાવ ઉપર થયા. તેમની મોહક કાંતિએ મને આકર્ષ્યો. તેમનું નામ નીલકંઠ છે. સમગ્ર ભારતમાં તીર્થયાત્રા કરીને આવે છે. સુખાનંદ સ્વામી, અતિથિનો સત્કાર કરવો તે આપણો ધર્મ છે, પણ આ વર્ણી કેવળ અતિથિ નથી, કોઈ વિભૂતિ છે. આજે આપણો આશ્રમ પાવન થઈ ગયો. આવો વર્ણી, આવો બેસો. અરે વર્ણી, આસન તો પાથરવા દેવું તું, તમે તો સાવ નીચે બેસી ગયા. 50 કરોડ જોજન પૃથ્વીનું આસન મૂકીને હાથેકનું આસન શું કામ પાથરવું? વાહ વર્ણી વાહ, તમારી વાણીમાં તો ત્યાગની ભારોભાર છટા જણાય છે. મુક્તાનંદ સ્વામી, તમારો આશ્રમ જોઈને મારું મન ઠર્યું છે. સમગ્ર ભારતમાં ફર્યો, પણ આવી જગ્યાએ ક્યાંય નથી જોઈ. તમ જેવા સાધુઓને જોઈને મને શાંતિ થાય છે. મન ઠર્યું હોય અને શાંતિ થઈ હોય તો હવે અહીં જ રહો ને. અમે રહીશું, પણ પહેલા અમારા 5 પ્રશ્નોના જવાબ તમારે આપવા પડશે. કારણ કે હું જ્યાં જ્યાં ગયો ત્યાં આ 5 પ્રશ્નો પૂછાયા છે, ત્યાં આ 5 પ્રશ્નો પૂછ્યા છે. તમારા આધ્યાત્મ જ્ઞાનનો સિદ્ધાંત મારે જાણવો છે, પછી જો યોગ્ય લાગશે તો રહીશ. ભલે વર્ણી, તમે પ્રશ્ન પૂછો, અમે અમારા ગુરુ પાસેથી જે સમજ્યા છીએ તે પ્રમાણે ઉત્તર આપીશું. પ્રશ્નો કાંઈ ગહન નથી, પણ તત્વજ્ઞાનના પાયારૂપ સિદ્ધાંત સમજવા માટે અને સમજીને પોતાના મોક્ષ માટે તે મુજબ આચરણમાં મૂકી શકાય તેવા મારા પ્રશ્નો છે, માટે વિચારીને ઉત્તર આપજો. ભલે યોગીરાજ, મારી મતિ પ્રમાણે હું જરૂર ઉત્તર આપીશ. તો સ્વામી, જીવ શું છે? ઈશ્વર શું છે? માયા શું છે? બ્રહ્મ શું છે? અને પરબ્રહ્મનું સ્વરૂપ શું છે? એનો ઉત્તર આપો. આ પાટલી કિશોર વયમાં આવા પ્રશ્નો પૂછી શકો છો તે જ આપની મોટાઈ સૂચવે છે. મારા ઉત્તરથી આપને સંતોષ થશે તો હું મારું સદભાગ્ય સમજીશ. હે વર્ણી, જીવ અણુ સરખો સૂક્ષ્મ છે, નિત્ય છે, સ્થૂળ સૂક્ષ્મ અને કારણ દેહયુક્ત છે, અચ્યુત અવિનાશી અછેદ્ય અભેદ્ય નિરંશ ચિદ્રૂપ છે, જ્ઞાન સ્વરૂપ છે અને જ્ઞાનના આશ્રયરૂપ પણ છે. જીવ વિશેષ સત્તાથી હૃદયમાં રહ્યો છે અને સામાન્ય સત્તાથી સ્થૂળ દેહમાં નખથી શિખા પર્યંત વ્યાપીને રહ્યો છે. વાહ સ્વામી, તમે તો જીવનું સ્વરૂપ બરાબર કહ્યું. હરે હરે, હવે ઈશ્વરનું સ્વરૂપ કહો. જીવની જેમ ઈશ્વર પણ વિરાટ, સૂત્રાત્મા અને અવ્યાકૃત આ 3 દેહયુક્ત છે અને ઉત્પત્તિ સ્થિતિ અને લય આ 3 તેની અવસ્થા છે. ઈશ્વરનો દેહ 5 ભૂતોથી બંધાયેલો છે અને તે સર્વજ્ઞ છે. હરે હરે, બહુ સરસ સ્વામી, તમે યથાર્થ ઉત્તર આપ્યો. હવે માયાનું સ્વરૂપ કહું છું. માયા પરમાત્માની શક્તિ છે, ત્રિગુણાત્મિકા છે. જીવોને દેહ અને દેહના સંબંધીને વિશે અહમ મમત્વની કરાવનારી છે. માયા પણ અનાદિ છે. પરમાત્મા પોતાની આ શક્તિને આધારે જગતની ઉત્પત્તિ સ્થિતિ અને પ્રલય કરે છે. હરે હરે, વાહ સ્વામી વાહ. હવે
બ્રહ્મનું સ્વરૂપ કહું છું. બ્રહ્મ સર્વત્ર વ્યાપક છે. તેના બે સ્વરૂપ છે. એક સ્વરૂપે ભગવાનની અખંડ સેવામાં છે અને બીજા સ્વરૂપે સમગ્ર વ્યાપીને રહ્યું છે, અખંડ અને અવિનાશી છે. બ્રહ્મ પુરુષોત્તમનું શરીર છે અને પુરુષોત્તમ તેના શરીરી છે. વાહ, હવે છેલ્લે પરબ્રહ્મનું સ્વરૂપ કહો. હરે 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 હરે. પરબ્રહ્મ પુરુષોત્તમ એ અક્ષરધામના અધિપતિ છે, જીવ માત્રના શરીરી છે, સર્વ કારણના પણ કારણ છે, સદા દિવ્ય સાકાર મૂર્તિ છે. પોતાના અક્ષરધામને વિશે સ્વરાટ થકા અનંત મુક્તોને આનંદ ઉપજાવતા થકા વિરાજમાન છે. અનંત ગુણે યુક્ત છ ભગના સ્વામી, સ્વતંત્ર સર્વ કર્મ ફળ પ્રદાતા, સર્વના અંતર્યામી, સર્વેશ્વર અને સદા નિર્લેપ છે. સર્વને ઉપાસના કરવા યોગ્ય તે એક જ છે. અનંત જીવો તેને ભજી ભજી મુક્ત દશાને પામ્યા છે. તેની ઉપાસનાથી જ જીવનો મોક્ષ થાય છે. ખરેખર સ્વામી, તમારા ઉત્તર સાંભળી મને અતિ પ્રસન્નતા થઈ છે. મેં આ પ્રશ્નો ઘણાને પૂછ્યા હતા, પણ તેઓ જીવ અને ઈશ્વરની વચ્ચે ભેદ જ નહોતા રાખતા. બ્રહ્મ અને પરબ્રહ્મને એક જ સ્વરૂપે માનતા હતા અને સાકાર ભગવાનની તો કોઈ વાત જ નહોતું કરતું. હે વર્ણિરાટ, આમાં મારું કાંઈ નથી. હું જે કાંઈ ઉત્તર આપી શક્યો તે મારા ગુરુ રામાનંદ સ્વામીની મારા પરની કૃપા જ સમજું છું. મુક્તાનંદ સ્વામી, સુખાનંદ સ્વામી, તમારી આવી ઉપાસના અને સમજણ જોઈ હવે અમે અહીં જ રહેશું. સુખાનંદ સ્વામી, વર્ણીને આપણો આશ્રમ દેખાડો. ત્યાં સુધી અમે ગામમાંથી ભિક્ષા માંગી આવીએ.